લે હો ના થાય હવે તમે શકો મજા હશે તમાર ભાઈ સારું છે સારું છે ઓએ આમ બેહન તો કહો ના ના મોતો તારું સાવ તમે આમ દોઢું બોલો છો હે ઈ ના છો કો ના ના જો બીજો નહીં દોઢા છે વાત નહીં હવે ભોળાઈ હા હું થોડા કમથી આવ્યો તો એવું એમ ઓએ ના થઈ હા બધું કોમ કેજો હા બાકી પૈસા છે બધી વાત કરજો એટલે આ પૈસાની વાત નહીં ભલા જ નહીં તો આ તો ભોળાઈ હા આમ તો વાત કીધા જેવી જ નહીં બરાબર પણ તમે મને એક વચન આલો બરાબર કેવું ખબર છે હા કે તમે તમારા ગાળ ચોકન ખો કે હું વાત કરું બરાબર હા અને તમને ખોટું નહીં લાગે ના થઈ હા એમ તો હું શોખન ના ખાઉં કેમ ચમ કે તમે ફસાવો તો વાતમાં ના ના ફસાઈ વાત નહીં તમે નહીં મોનો એમ ના એમ તો હું ના ખાઉં શોખન હવે બોલે બોલો એક દાડો ખબર છે તો ઓછી તમે ઊંઘ્યા હતા ઓએ તમને ના ખબર હોય તો ઓય તમે ઊંઘ્યા હતા અને ઓછી થોડા ખાટલો ઉપડી અને પેલા ઉકેલવા પડ્યો ખબર છે ઓએ એ બધું કોને કહ્યું કુડે કરી દઉં તમને શું ખબર પડી કો હે તમને ખબર પડી હવે મને બધી ખબર છે બોલાઈ એ બધું મેં જ કરી દઉં ઓ તારો ભલો થાય તારો નાથિયા આ બધા ખેલ દે કરે તા ઉઠ ઉઠ તું મારા મોતામાં જોવી જ નહીં ઉઠ હે? બધા એટલે આપણે વાત તો આપણે યાર અલે આ મોતા પણ તું મારા વાગ નહીં ના જોઈ ઉઠ હેટ નીકળ. એ બોલાઈ હા એટલે પણ તમે વાત બોલતા નહીં યાર હું વાત ડાયરેક્ટ સાંભળે? મારા વાળી કરો છો યાર પણ વાત હોભળે એવું રાખ્યું હતું હોભળા તમારી વાત એ સાચી વાત છે પણ આપણે ફાયદાની વાત છે યાર શું ફાયદાની વાત છે કઈ બેહો તો ખરા યાર હું તો જો નાથિયા ફાયદાની વાત નહીં હોય ને તો ઢેસણ ભાજી નાખો તો કહું સારું બે લાખ તમે જે બોલો હું ફાયદા વાત તું બોલો હું એમ કહું છું હા કે આ છે ને એક દાડો ખબર છે મને મેણમાં આવ્યા હતા ખબર છે ઓવે તમે એક હું ઘરે બેઠો હતો ઊંચો તો ખબર છે ઓવે ઓવે એટલે હું એ ટાઈમે મને મગજમાં એવું હોય છે કે તે બધા મને મેણા મારો છો બરાબર એટલે હું મરવા આવી ગયો હતો હા રોટવું લઈને હું મરવા આવ્યો હતો અને એ ટાઈમે મને એવો ચમત્કારી જીંજ મોટો મોટો થઈને આવ્યો વાહ મોટો બધો ઓ મોટો હતો એને મને જાદુઈ કળશ આલી કે આ જાદુઈ કળશ છે તું જે કહે ને એ કરશે એવું એમ ઓએ તું જેમ કહે એમ કરશે પણ તું એનો ખોટો ઉપયોગ ના કરતો અને મેં ગાય સૌ ખોટો ઉપયોગ કર્યો ને તમારે આગળ કર્યું પેલા ચેડા ખબર છે પેલો પાવડો ગાયબ થઈ ગયો હતો ઓવે એ મેં જ કહ્યું હતું તમે જ કરી દે એમ ઓએ વાહ નાથિયા તારું ભલું થાય તારું પછી વાત તો આપણો એટલે આ જાદુઈ કળશ છે હા આપણે ચક્કર છે અને આપણે જેમ કર ને એમ કરે ભાઈ બધું કરો એટલે બધું કરે યાર પેલા વસમાં ખબર છે આપણે ફૂલાઈ નહીં પેલા બેહુ કૂદતો જાય ખબર છે ઓવે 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 એ વાઘ બને કોને એને કહેતા એટલે વાઘ હું બોલ્યો તો યાર તમે કરી દો વાહ વાહ નાથિયા વાહ ગળાઈ જગન તો ભાગે બનો વાઘે બોલ્યો તો વાહ ભાઈ વાહ તા તે કસ સજો તાન હે ઈ તારી મોટી ઉપાજી છે યાર ઓ નાથિયા ઉલ્લુ બનાવવાના ધંધા કરે એમ ને તું ના તાન બોલે ઉલ્લુ નહીં બનાવતો પણ આમાં તમને ખબર ના હોય તો કહું કહો. મેં બંગલો બનાવ્યો હતો મેં કળશને કીધું ને તું એ જાદુઈ કળશ તું મને બંગલો બનાય હા બોલે જો વીઆઈપી બંગલો બનાવ્યો ના હોય ગાની છોકન હું તો જો ને ઘરમાં આમ મેં મારી જિંદગીમાં જોયો ને તો યાર કહું એવો તો બંગલો બનાવેલો મુકુ તને શું ખબર પડી તે આટલો મસ્ત બંગલો બનાવ્યો ઓહો તાન. હા નાથિયા હા. તો કોઈ દાતા બંગલે તમને લઈ ના આવ્યો તાન અરે પણ તમને ચોઈ લઈ દઉં ચમ તમને મેં ઘણા લઈ જવા હતા બરાબર હા. પણ તમે દોઢાઈનું ઘર હતા તમે એ સાચું. હે તમે તમે કેમ કેવા છે કે જો આ ચેન્નાઈની આ કાકા ભત્રીજો એ મને બિલકુલ ગમતા જ નહીં એવું એમ કાકા ભત્રીજા મારા સત્રીનો આંકડો છે એ સાચું શેઠથી સત્રીનો આંકડો છે અને આ બા ચેણાને તમે ગણતો જ નહીં ચાર હોય ને તો મારે જ કાપતું હોય એવું એમ અમે જાણ્યો હું ચેણ્યું એવું એમ? દુશ્મન થઈ ગયો મારો દુશ્મન કાળો મોટો જો ભેગો થાય ને એ હા ઉડાતો ફરે એટલે મેં તમે કેમ કીધું ખબર છે હું આપણે બે ખંભે થઈ અને આ જાદુઈ કળશ હું દારૂ પીચ્યો હતો હા આ આપણે મકાન મળે છે મેં ઓવે ઓવે બંગલો. બંગલો એની ખુશીમાં ફૂલ થઈ ગયો તે નશામાં ચોમ કોઈને છે ને એ મને ખબર નહીં બરાબર પછી એમ કરી અને હું નશો હતો અને હું મારા મકાને ગયો
ઊંઘવા કહો તો અસલ ઊંઘું જાદુઈ કળશ કુ હાલ તો મિલી છે બરાબર પછી અહીં લઈ જઉં બરાબર. પણ જ્યારે બંગલે છે બંગલે હા તો બંગલો ગાય અને ઝૂંપડું થઈ ગયું આવું ગાય ચોગન હા નથ્યા હા. તો નક્યા કોકના હાથમાં આવીએ છે. વાત શું કરી યાર હું આ ચીયો નવા દુશ્મન પેદા છે મારો કે એના હાથમાં કળશ આવી છે અને આ બધી ઈદ કરેલો છે. તો ના થાય હા તો આપણે એક કરશે. હું કોઈ એમ કરો આપણો સમ કરશે કહો. પણ તમે વચ્ચે ચાલો કે આપણે બે હંબે હાલ થઈ હા. હંબે થઈ અને આપણે કોઈને કહેવા નહીં બાહુ કહેવાતું છે કોઈ આ જાદુઈ કળશ છે. એક વાત કહું મેં નશા થોડું કહી દીધું તું કન તો પતી તો નહીં ઓવે એને એ આગળ આવો આગળ. શું કાળો ને ધોળો બે હંપે થવાની વાત કરે છે લે એ તો એમ કહેતા હતા ગોમ જાવ છે ને કાલ કે આપણે બે આ ભેગા જાવ હંગાથી એમ. પણ ઘવાની બોરી છે એટલે આવી એ આગેવાન હવે કણ બોય તો હમણાં થોડુંક કાઢો છે એટલે પછી આલ્યો એટલે આ શું કાઠું છે ભલા માણસ શરમ આપી જોવે શરમ ના ના બોલે આગળ યાર તમે શું આવા માણસનો સંગ કરો છો યાર આ કૂતરાનો શીરો નહીં રાશે એવા માણસના સંગ તમે કરો છો ના ના માણસો હારા એ તો એ થોડું પી ગયેલા હતા એટલે એટલે તમે શું સાક્ષી ભરતા થઈ ગયા કાલ તો તમે તો આમ કટ્ટર વિરોધી હતા અંદર વિરોધી કોઈ નહીં પાછા થોડા દારૂ પીવી છે એટલે અને બાકી આમ તો કુટુંબના આપણા ભાઈ જ છે ને. આગેવાન હા આ બોલાઈને બાર અમારા બાબાજી ભાઈ હા એટલે 24 કલાક ભેગું ખાતા ને ભેગા રહેતા એટલો હંભાતો યાર મને એ વાતની ખબર નહીં પડતી કે તે દાડે ફૂલઈ વાયની સાક્ષી ભરતા હતા અને આ તમે ભરો છો મને ખબર પડતી જ નહીં ખરેખર કે આ દારૂડિયાનું તમે ચમ આટલું ઉપરમનું લેવા ટૂચ્યા છો હે આગેવાન દારૂડિયા ખરાબમાં કોકનું કામ કર્યું તામ કોક સાક્ષી ભરતું હોય કે એવું તો તમારું શું કોમ કર્યું લ્યા એટલે બોલાઈ લેડજો તમે આપણે- સાંભળો મારી વાત હા બેહો મારે એટલો બધો ટાઈમ નહીં હાલ મારે ગામમાં જવું છે એવું એમ હોવે અને ઈ તો ફરી આવ્યો મુહેડો હાર બેઠો હો જબ્બર મોલ કાઢી બોલાવ્યો વખત તમને વાપરી જાય જ્યાં તો અહીં બોલો અહીં બોલો શું જબ્બર કહેતો મોલ હતો? કાઢી હું શું કહેવા કરતો ખબર છે હું કે મને બોલાઈ હું એડા વેળામાં આવ્યો હતો એમ કહેવા કરતો એવું? ગળાની ચોકડ માં જબર કાઢી ને ના ના થઈ તો આપણે એ દાડ ભેગા થયા ઓય રસ્તા એ દાડ તમે મને કીધું નતું તાન ને પછી આપણે પેલા ભુવાજી ફાજી ખબર હે? આ તો એ તો બોલાઈ કેવું તો પેલી કહેવત નહીં કે લાલચ બુરી બલા હા એ આવું છે. મને લાલચ હતી અને મેં વસાવામાં ઓછું ધન રાખ્યું પણ હેરાન કર મતલબ ધન રાખ્યું સાચું ના થાય હેરાન બહુ આ કરે હેરાન તમે તેને હેરાન કર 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 કર્યા હમ. આ બધું થઈ ગયું પણ એ બોલાઈ હા. તમને એક ખબર નહીં હોય બોલો ચીકો તમને તો વજીફાની જાત ખબર છે હોય યાદ છે હોય યસ સર તમે બરી જ્યાં અને જોવા પેલા ભોજન દોરાણ કર્યું અને ફટ લઈને ભોજન ગાય પણ નહીં ગયા તમે જ કહેતા ને ના થઈ મેં જ કહ્યા હતા લે હું યાર એ દાદો મેં વાત સમજ્યા ના હિપટે જતા હિપટે એને ભુવાજી ગોતી ગોતી હાથ નીકળી ગયો તો યાર એવું છે તો ભુવાજી હાથમાં ના આવ્યા. બીજા દાડ ભેગા થયા પણ ભુવાજી હા શું કહેતા હતા ભુવાજી મને કહેતા હતા કે તમારા કુટુંબનો જ મોણ આવું કરે છે એવું એમ ઓય મને નોમ નતું લીધું તો ખારું ખારું અને તમે કોણ હતા છું હું એકલો જ હતો એ ભોજી હતા હતા ને હા એ બોલાઈ હા હવે હુકમ કરો કે આપણે બે હંપે થઈ હા અને આ ચિયો મોણા કરે છે ને એ જોવાનું છે કે કોના હાથમાં કળશ આવી છે આ જાદુઈ કળશ બહુ ડેન્જર છે જોયું એમ તમે ખાલી એમ કહો ને કે એ જાદુઈ કળશ આ કોઈ બંગલો બનાવી દે કે તમારે બંગલો બનાવી દે એમ કેમ કે એ જાદુઈ કળશ કોઈ રૂપિયા ટકા કરી દે તો ટકા કરી નાખે હું કોમ કરે એવું કોમ કરે હે હા નથી વાહ પણ તારી ચેવડી મોટી ભૂલ કહેવાય મૂર્ખા કે તા ફાળ આવું વસ્તુ આવ્યું તો કોઈ વસાયું ના એટલે વસાઈ તો તું બંગલો તો વસાઈ યાર લે આ બંગલો વસાય આ બધાને હેરાન ના કરે હોત તો શું હોત તાર કે એ હેરાન ની વાત નહીં યાર તમે હેરાન કરે આનો સવાલ નહીં તો આ મેન શું છું મેન દારૂ યાર આ પીધો આ આપણે પાર્ટી કરી ખુશી वो खुशी में करनी खुशी में ઘરની ખુશી वो नशा को खबर नहीं ना चो मु करे ઈ જ ખબર નથી અને યો દસમણ અહીં ચક લઈ ગયો કાળ મોટો નાથ્યા આપણે એવું અનુ શું કરશે કે કોને એક જ ઉપાય છે બોલો ના થઈ આમ તો શું હું દારૂડિયો પણ એક ભજન કહી નાખું ગઈ નાખો કે બોલે ઈ વાતો કરે દાડા ના વળે એટલે બોલે આ વાતો કરે દાડા નહીં વળે
સમજ્યા સ દારૂડિયા પણ ભજે તો જબર કહો છો ના થઈ આ કરશ માટે માથું હાલ દેવું પડે ને તો હાલ દેવું છે પણ કરશ ગોત્યા કઈ રહેવું નહીં હેલો ખરા ખરા બોલે ખરા. ના થઈ ગમે તે થાય કરશ ગોત્યા કઈ રહેવું નહીં હો. નાથિયાનું ઝૂંપડું હાસુપલું બન્યું છે કે ખોટું કે છે ચેક તો કરવું જ પડશે. કાકા એ તો જૂઠું કહેતા હશે. એટલે પેલા એ બકાવ તો ખબર છે ને આપણને હા આપણે ચેક તો કરવું જ પડશે આજ. એ બોલે તું તો લે આ ઝૂંપડી મારી દૂધ ના તમારી ઝૂંપડી ના થાય મારી ઝૂંપડી છે. તમે કોઈ બંગલો હન એટલે આ બંગલો તો ભલા જ નહીં પણ હાવજી કો ઝૂંપડી થઈ ગઈ. હાવ કોઈ જો બંગલો તો બોલે કળાઈ જો ભાઈ ના થાય હા. ઉતા કરું રોવો છો યાર યાર તારી આજે ફૂલજન બે કોઈ ખુલી વાળા છે. આ એ ઝૂંપડી જોવા લઈને આવ્યો છે આ તો પણ એ જાદુઈ કળશ તું આ છે ને ફૂલ્યાને ગાયબ કરી જાશ. તમારા જીવનમાં ધૂળ પડી ધૂળ બોલે કોને તે ગાયબ કર્યા કોને ગાયબ કર્યા બોલે કોને ગાયબ કર્યા બોલે તને કોઈ બોલવાનું કર્યું એટલે તું એ ગાયબ કર્યા કે બધા નાટક કરે છે મને બકાવે છે તું કળશ માં મિલી કે તું તારી હાલત રાશી જતા તું હાલત ગાયબ કર્યા તું એ બોલે અહીંયા હાથું બોલી જાજે હો ને કે મારા જેવો કોઈ નહીં પાછો અહીંયા તારું ઘર જ કાપી નાખ્યો હું એટલે આવું આવ્યું અરે રે કેરો પૈનાશી એ નાથિયા તારું પલું થાય તારું આહાહાહાહાહા જો મને ક્ષેત્ર છે હંગાત લઈ જાય ને. અરે રે નાથિયા એવી કેરો પૈજી છે નાથિયા તું ગમે એટલે જઈ હું તને છોડ્યો નહીં ને કળશ તો હું લીધા કર નહીં રહું ભલે મારું માથું હાલ દેવું પડે કળશ હાથે નાથિયા હઈ તો છોડ્યો નહીં હું તો જાદુઈ કળશ વાહ પોલિયાન એવી જગ્યાએ નાશો છે ને કેળો બેડો બધું પાઈ ગયું છે વાહ જાદુઈ કળશ વાહ અરે આ તારી પોલિયો તો આવે ને કે મારા જાદુઈ કળશ સંતાડવી પડશે ને પડી જાય હા બોલાય આવો જનાય કેમ હમણાં છો આ બધા કારણ જ નાથ્યા નહીં કેમ શું કર્યું નાટ્યાય નાથ્યો મને હંગાત લઈ જાય ને હા મને ગાયબ કરી નાખ્યો ના હોય વળી ગાયબ થાતા છે વળી એમ એટલે આ જને એવો પસાર્યો છે ને હા. આ કેરમ બેરમ ભાઈજી છે મારી ના હોય સાચું પણ મને એ વાતની ખબર નહીં પડતી હા નાથ્યો કે મા ભાન જાદુ કરે છે નહીં હા તો મને ગાયબ કરે તો કરે શું રીતનો આ તો ઘરની ખુશીમાં પી કર્યો છે હવાના વાતનું પાણી પીધું નહીં હે તારું થાય તારું આટલા તો પાણી નહીં લ્યા હે ના થઈ પાણી તો કોઈ છે નીચે પીવા જાવ કો એટલે પણ તારું થાય તારું આ મારે શું કોમ આવશે હે આ કોમ કા મારે તો લાવી છે એ જાદુ કળશ ફટ લઈને પાણી લાવી દે આઈ જૂન તારું થાય તારું ના જમ લાવે ઉવે આપણે ખાલી પાણી પીવાનો દારૂ પીવાનો કશું સબ પડ્યો આપણે બનો છો છે હવે ઓને છે ને નશો થઈ જતો વધારે ઓય હંગા દૂરી તે બસ નશો પોરે પડે એટલે લેવા આવ્યો તમે કેમ કે નશો ચડી ગયો તમે પાછો જોઈ કોઈ ભાળી ગયો ને તો 10 મનો ભાવ વધારે પાછા છે બા હંગા દૂરી
આ શું યાદ હું તો અસર બંગલામાં ને પડી રહેતો તો કોઈ પણ પાસ લેવા આવું તો ઓએ વાહ તારી નાથિયા તું નથી બધાને હેરાન કરતો તો એમ ને વાહ હવે નાથિયા તારી પથારી ફરી હવે જેને હું વિચારો છો આ કળશ વિશે વિચારતો હતો કે આ બધું કળશ કરે છે કરસ જ કરે હે ને આ નાથ્યો કરે બધું નાથ્યો ના હોય કળશ તમે કને કીધું કળશ નું આ આટલા ખેલ કર્યા ને આ નાથ્ય કર્યા હે ના હોય નાચો આવું કરી કેતો છે હા નાથ્ય મને બધું કીધું છે હા. હું નાથ્યાંગા જો મને એને જ ગાયબ કર્યો છે ના હોય આવું બધું કીધું ને તારે આ મારા મનકા ખડી ગયા છે એવું એમ? આ તો નાથ્યા છોડે નહીં હું ના એવું ના કરતા તો મારે થોડું કોમ છે હું આવું છું તમે જો ઘેર હું આવું પછી. નહીં હા દવાખાને નહીં જાઉં હા નાથ્યા ભાજા સિવાય ના જાઉં દવાખાને ના તઈ પાકતા નહીં હું આવું હમણે અલ્યા તારી આ મૂર્ખાન કોણ સમજાવે કે આ બધું કરવા વાળો હું જ છું